હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પ્રસાદ માટેનો શીરો. તો તેના માટે આપણે પરફેક્ટ માપ લઈ લીધું છે. આપણે 1/4 કપ રવો લીધો છે અને 1/4 કપ ઘી લીધું છે, 1/4 કપ શુગર લીધી છે અને 1 કપ દૂધ લીધું છે. અને આપણે અહીંયા નટ્સ લીધા છે, મિક્સ નટ્સ છે, કાજુ, પિસ્તા, બદામ અને અહીંયા છે સૂકી દ્રાક્ષ. અહીંયા મેં સેફરન છે એને પલાળી દીધા છે એટલે એનો કલર સરસ આવી જાય. હવે સૌથી પહેલાં આપણે દૂધને ગરમ મૂકી દઈશું અને આપણે એ દૂધમાં થોડી શુગર નાખી દઈશું એટલે આપણું દૂધ છે ને એ દાજી ન જાય, નીચે દાજનો ટેસ્ટ ન આવી જાય એમાં, એટલા માટે. અને સૌથી પહેલાં આપણે આ જે નટ્સ લીધા છે ને એને થોડા આપણે શેકી લઈએ, એને રોસ્ટ કરી લઈએ ને એટલે એનો ટેસ્ટ સરસ આવે. અને મને છે ને બહુ વ્હાઈટ શીરો પસંદ નથી, તમને લોકોને પસંદ હોય તો તમે એ પ્રમાણે કરજો, પણ મને છે ને થોડો બ્રાઉન શીરો હોય ને તો વધારે ટેસ્ટી લાગે છે, એટલે હું છે ને થોડો બ્રાઉન બનાવીશ, પણ તમે બનાવી શકો છો તો એઝ પર યોર ટેસ્ટ. તો આપણું દૂધ ગરમ થાય છે અને આપણા નટ્સ શેકાય છે. થોડા નટ્સ થઈ જાય રોસ્ટ એટલે હું કાઢી લઉં છું. હવે હું છે ને આપણો પેલો રવો છે ને એને થોડો શેકી દેવાની છું, એનાથી સરસ એનો બ્રાઉન કલર આવે છે અને ટેસ્ટ પણ રવાનો સરસ કાચો એવો નથી આવતો, એટલે મને તો આ જ પ્રમાણે ગમે છે. ઘણા લોકો ઘીમાં ડાયરેક્ટ શેકે છે, પણ હું ઘી પહેલાં થોડી વાર જરા શેકી લઉં છું. અને દૂધ યુઝવલી 3 ગણું લેવામાં આવે છે, પણ મેં 4 ગણું એટલા માટે લીધું જ કે હું ઉકાળીશ દૂધ, એટલે ઉકાળીએ એટલે થોડું ઘટી જશે. બહુ ઓછો છે ને રવો એટલે થોડો પ્રોબ્લેમ થાય છે, પણ મારે બહુ જાજો નથી બનાવવો. કારણ કે 1/4 કપમાં પણ ઘણું બધું બની જાય છે.
હવે લાગે છે કે આપણો રવો શેકાઈ ગયો છે. હવે આ જરા મેં ઘી બચાવેલું હતું ને એ આપણે છે ને દૂધમાં નાખી દઈશું. હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે એટલે આપણે દૂધ થોડું આપણે એડ કરશું. અને હવે આપણે સુગર એડ કરી દઈશું. થોડું આપણે ઘી છૂટે ને પછી આપણે નટ્સ ને રેઝન એડ કરી દઈશું. હવે આપણે પેલું આપણું સેફરનનું મિક્સ એડ કરી દઈએ. હવે તમે જોઈ શકો છો આપણું ઘી છૂટું પડવા લાગ્યું છે એટલે આપણે આ નટ્સ એડ કરી દઈએ અને આ રેઝન પણ એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આપણું માપ એકદમ પરફેક્ટ હતું અને સરસ આપણો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. એકદમ દાણેદાર મસ્ત થઈ ગયો છે. સ્ટવ તો મેં બંધ જ કરી દીધો છે પણ ગરમ લોહીમાં જરા ચલાવું છું. હવે જુઓ આપણું ઘી પણ છૂટું પડી ગયું છે અને આ 1/4 કપમાં ઘણો બધો થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
માથે આપણે તુલસી મૂકી દઈશું. અને ફ્રેન્ડ્સ જો એનો કલર કેટલો મસ્ત આવી ગયો છે, કાચો જરાય નથી લાગતો, જરા ગોલ્ડન બ્રાઉન લાગે છે. અને ગોલ્ડન બ્રાઉન હોય તો જેનો ટેસ્ટ સરસ લાગે છે. તો તમે આ રીતે ટ્રાય કરજો, આમાં આ રીતે તો સરસ બનશે. અને તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. And please like, share, subscribe my channel, and thank you for watching. Bye for now.